ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ અવર ચેનલ મેથ્સ એન્ડ સાયન્સ ટ્રિક એન્ડ ટોયસ. આજના વિડીયોમાં આપણે એક બાયોલોજીનું મોડલ બનાવીશું જેનું નામ છે ડીએનએ મોડલ, જે ઓરિગામી મોડલ છે, જેમાં આપણે કાટર કે ગુંડરનો ઉપયોગ કર્યા વગર ફક્ત કાગળના ફોલ્ડ દ્વારા આ મોડલ બનાવીશું. તો આ છે આપણું આ ડીએનએ મોડલ. અહીં આપણે જોઈ શકીએ છીએ, અહીં આપણે કાટર કે ગુંડરનો ઉપયોગ કર્યો નથી અને આ પ્રકારે એક ડીએનએનું મોડલ ખૂબ જ ઇઝી એવી રીતથી બનાવીશું. તો ચાલો આપણે આ વિડીયોમાં ડીએનએનું મોડલ બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે એક A4 સાઇઝનું પેપર લઈ આ પ્રકારે એક ડ્રોઈંગ તૈયાર કરીશું. ત્યારબાદ આ જે વધારાની બોર્ડર છે જેને આપણે કાટર વડે કટ કરી લઈશું. આ બોર્ડર કટ થઈ ગયા બાદ આપણે આ પેપરને વચ્ચેથી આ પ્રકારે અહીં આપણે જોઈ શકીએ છીએ. પહેલાં તો આપણે પેપરને પલટાવી લઈશું અને વચ્ચેથી જે વચ્ચેની લાઈન છે એના પરથી અથવા તો બંને છેડા સરખા બને એ પ્રકારે આપણે તેને ફોલ્ડ કરી લઈશું. તો અહીં આપણું આ પ્રકારે પેપર ફોલ્ડ થઈને તૈયાર છે. હવે આપણે અહીં જોઈ શકીએ છીએ, જે આપણે આડી લાઈન દોરી હતી ત્યાંથી આપણે આ પ્રકારે ફોલ્ડ કરી લઈશું. દરેક લાઈન પર એક જ તરફમાં આપણે ફોલ્ડ કરીશું. હવે આ પ્રકારે તમામ આડી લાઈનને ફોલ્ડ કર્યા બાદ હવે આપણે આ પ્રકારે અહીં ઉપરની તરફ આપણે જોઈ શકીએ છીએ, જે ક્રોસ લાઈન છે તેને પણ આ પ્રકારે ફોલ્ડ કરી લઈશું. દરેક ક્રોસ લાઈનને ફોલ્ડ કરીશું.
આ પ્રકારે બોર્ડર જે છે એને પણ આપણે આ પ્રકારે એક આગળની તરફ અને એક પાછળની તરફ એ પ્રકારે ફોલ્ડ કરીશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ આપણી એક બોર્ડર આગળની તરફ છે અને એક બોર્ડર પાછળની તરફ છે. હવે આપણે ક્રોસ લાઇન, આડી લાઇન એ પ્રકારે ક્રમશઃ ફોલ્ડ કરતા જઈશું તો એક આપણને રાઉન્ડ શેપ જોવા મળશે. અહીં આપણે જ્યારે કાગળને ફોલ્ડ કરીએ ત્યારે થોડું વધારે પ્રેસ કરીશું, જેનાથી આપણો આકાર ખૂબ જ સરસ એવો તૈયાર થઈ જશે. અહીં એ બાબતની પણ કાળજી રાખીશું કે દરેક આડી અને ક્રોસ લાઇન બંને લાઇન ફોલ્ડ થવી જોઈએ. અહીં આપણે દરેક આડી અને દરેક ક્રોસ લાઇન ફોલ્ડ કર્યા બાદ આપણે અહીં જોઈ શકીએ છીએ આપણો જે આકાર છે એક રાઉન્ડ જેવો જોવા મળે છે. હવે આ રાઉન્ડ આકાર તૈયાર થયા બાદ ફરીથી તેને ખૂબ જ વધારે પ્રમાણમાં પ્રેસ કરી લઈશું. આપણે જેટલું વધારે પ્રેસ કરીશું એટલો વધારે આપણો આકાર પરફેક્ટ બનશે. હવે આપણે એને ખોલી લઈશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ એક DNA જેવો આકાર તૈયાર થઈ રહ્યો છે. હવે આપણે તેની આ બોર્ડર જે છે એ બોર્ડરને આ પ્રકારે ખોલી લઈશું. તો અહીં આગળ અને પાછળ બંને બોર્ડરને આ પ્રકારે ખોલી લઈશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ આપણો જે DNAનો આકાર છે એકદમ પરફેક્ટ બની ગયો છે. તો અહીં આપણે આ DNAનું જે મોડલ તૈયાર કર્યું છે જેમાં આપણે ફેવિકોલનો કે કાતરનો બિલકુલ ઉપયોગ કર્યો જ નથી અને આપણું આ DNAનું મોડલ તૈયાર છે ને બનાવવું કેટલું સરળ. વિદ્યાર્થી મિત્રો તમે પણ જરૂરથી